नमस्कार दर्शक मित्रों, इंडिया न्यूज ग्रुप में आपनो स्वागत छे। आप જોઈ રહ્યા છો ચર્ચા ની હરણે। दर्शकों, आप सब जानो छो के 2024 ना मे महीना में लोकसभा की चूंटनी योजावानी छे। 2024 की चूंटनी माटे राजकीय पक्षों अत्यारथी ज एडी चोटी नु जोर लगावानुं शुरू कर दीधुं छे। देशना बे मुख्य राजकीय पक्षों भारतीय जनता पार्टी और कांग्रेस द्वारा पण तैयारीओ आरंभी देवाई छे। भारतीय जनता पक्ष द्वारा संगठनना देशभरना संगठनमां फेरफारनी साथे साथे केन्द्रीय मंत्रिमंडळ एटले के वडाप्रधान नरेन्द्र मोदी सरना मंत्रिमंडळमां पण फेरफारनी तैयारीओ चाली रही छे। अने आगामी शनिवार अथवा रविवारे वडाप्रधान नरेन्द्र मोदीनी कैबिनेटमां मोटा फेरबदल थई रह्या छे। अने ते संदर्भमां ज भाजपना राष्ट्रीय प्रमुख जेपी नड्डा, भाजपना नेताओ अने खास करीने केन्द्रमां मिनिस्टर तरीके स्थान बजावता फरज बजावता नेताओनी साथे बैठकों करी रह्या छे। मंगलवारे चार नेताओनी साथे मुलाकात करी अने चार राज्यों में प्रमुखोनी निमणूक करवामां आवी। आजे पण एटले के बुधवारे पण जेपी नड्डाए सवारथी ज अलग अलग नेताओ साथे बैठकोनो दौर आरंभ्यो हतो। तेमां केन्द्रीय आरोग्य मंत्री अने गुजरातना राज्यसभाना सभ्य मनसुख मांडविया पण जेपी नड्डा ने मळ्या हता। एमनी साथे मीटिंग थई, मुलाकात बाद तेओ निकळ्या। परंतु जे प्रकारना अहेवालो आवी रह्या छे के केन्द्रीय मंत्रिमंडळमां फेरबदल तो थवानुं छे, पण केन्द्रीय भाजप अने विविध राज्योना संगठनमां पण मोटा फेरबदल थई रह्या छे अने एमां गुजरातनुं पण नाम संभळाई रह्युं छे। कारण के गुजरातमां प्रदेश भाजप प्रमुख सीआर पाटिलनो कार्यकाळ जुलाईमां पूर्ण थई रह्यो छे। एमनो कार्यकाळ पूरो थई रह्यो छे। गुजरात विधानसभानी चूंटणीमां भाजपने ऐतिहासिक जीत अपावनार अने एनो श्रेय वडाप्रधान नरेन्द्र मोदीए पण सी आर पाटिलने आप्यो हतो। ए सी आर पाटिलने हवे केन्द्रमां लई जवानी तैयारीओ शुरू थई गई छे। अने जे प्रकारे वातचीत चाली रही छे, जे प्रकारे चर्चा चाली रही छे, त्यारे चोक्कस एवुं लागी रह्युं छे के केन्द्र स्थाने संगठनमां अथवा तो मंत्रिमंडळमां सी आर पाटिलने स्थान आपवामां आवे। परंतु हजी तो आ जो ने तोनी वात छे। जो सी आर पाटिल ने केन्द्र में लई जवामां आवे तो प्रदेश में भाजपना प्रमुख कोण एनी पण चर्चाए जोर पकड़ू छे। अनेक नामों आव्या छे चर्चा में। अने जे प्रकारे वातचीत चाली रही छे, जे प्रकारे अहेवालो आवी रह्या छे, जे प्रकारे सूत्रों जणावी रह्या छे अनेक नामों की चर्चा चाली रही छे। परंतु रेस में कोण छे ए आ वखते खबर पड़ी नथी। सूत्रोनुं मानीए तो रेस में अत्यारे जे नाम चाली रह्या छे एमां केन्द्रीय आरोग्य मंत्री मनसुख मांडविया, प्रदेश भाजपना महामंत्री प्रदीपसिंह वाघेला, गोर्धन झड़फिया उपाध्यक्ष छे एमनुं पण नाम चाली रह्युं छे। आवा अनेक नामों चाली रह्या छे। परंतु जी नाम चाली रह्या छे पण अहींया गाळ जे प्रकारे भाजपनी वात छे, कांग्रेसमां पण संगठनमां फेरफारो थवाना छे। कारण के શક્તિસિંહ ગોહિલે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ તરીકે ચાર્જ સંભાળ્યો અને જે પ્રકારે તેમણે ફેરબદલ કરવાની અને તૈયારી કરી છે અને જે પ્રકારે આગામી દિવસોમાં એટલે કે જુલાઈના અંત સુધીમાં સમગ્ર રાજ્યના પ્રદેશ કોંગ્રેસના માળખામાં ફેરબદલ કરવાની તૈયારી કરી દીધી છે અને એની પર આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે અને શક્તિસિંહ ગોહિલની શક્તિનું પ્રદર્શન 2024ની લોકસભાની ચૂંટણીમાં ચોક્કસ જોવા મળશે। ત્યારે આજે આપણે ચર્ચા નિર્ણયમાં મિશન લોકસભા 2024માં ચર્ચા કરવા માટે ભાજપના નેતા તરુણ બારોટ, કોંગ્રેસના નેતા એમ કે પઠાણ અને રાજકીય વિશ્લેષક રીનાબેન બ્રહ્મભટ્ટ, આપ ત્રણનું ખૂબ ખૂબ સ્વાગત છે। સૌથી પહેલો સવાલ રીનાબેન તમને કરીશ, કેન્દ્રીય મંત્રીમંડળમાં ફેરફાર થઈ રહ્યો છે, એની સાથે સાથે કેન્દ્રીય ભાજપ અને દેશભરના ભાજપના સંગઠનમાં પણ ફેરબદલના અહેવાલો છે। આપણે જોયું કે ગઈકાલે જ ચાર રાજ્યોના પ્રદેશ પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી, એમાં કેન્દ્રીય મંત્રી પ્રવાસન મંત્રી તરીકે ફરજ બજાવતા જી કિશન રેડ્ડીને સાઉથમાં તેલંગાણામાં એમને પ્રમુખ બનાવવામાં આવ્યા, પંજાબમાં કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા સુનિલ જાખડને પંજાબ ભાજપના પ્રમુખ બનાવવામાં આવ્યા, એવી રીતે બીજા બે રાજ્યોમાં પણ ફેરબદલ થઈ છે અને હવે જ્યારે વાતો ચાલી રહી છે
અને આગામી શનિવારે અથવા રવિવારે કેન્દ્રીય મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે ત્યારે એમાંથી ઘણા મંત્રીઓને સંગઠનના કામકાજ માટે મૂકવામાં આવશે અને ઘણાને સંગઠનમાંથી મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવશે। ગુજરાતની વાત કરું તો ગુજરાતમાં પણ ફેરબદલની શક્યતાઓ દેખાઈ રહી છે, શું કહેવું છે તમારું આ બાબતે? હોય ત્યાં સુધી તમે ખરેખર કોઈ જે કહી શકાય વ્યવસ્થિત કોઈ અભિયાન ના કરી શકો। એનું ઉત્તમ ઉદાહરણ આપણે જોઈએ છીએ તો ભાજપ છે એક છેડે, તો બીજા છેડે કોંગ્રેસ છે। આપણે જોઈએ તો કોંગ્રેસે ગઈ સાલ પણ, આમ તો ગઈ સાલ ના કહી શકાય પરંતુ અડધી ટર્મ સુધી 5 વર્ષની એમણે પોતાના સંગઠનમાં કહી શકાય કે માળખામાં કોઈ ફેરફાર નહોતા કર્યા, પણ નહોતા નીમ્યા, સેક્રેટરીઓ પણ નહોતા નીમ્યા। જયારે તેની સામે છેડે આપણે ભાજપમાં જોઈએ તો ભાજપનું સંગઠન માળખું જબરજસ્ત મજબૂત હોય છે અને એના માટે તમે જુઓ તો ખૂબ જ અભ્યાસ થતો હોય છે। અને બીજી મુદ્દાની વાત એ હોય છે કે મોદીજીની એક આદત પ્રમાણે સંગઠન હોય કે રાષ્ટ્રીય લેવલે કોઈ પણ આજે હોદ્દો હોય કે રાષ્ટ્રપતિનો હોય કે પછી એવી કોઈ કહી શકાય કે મહત્વની પદવીનો હોય, એવા માણસોના એવા ચહેરા લઈને આવે છે કે લોકો ખરેખર આશ્ચર્યચકિત થઈ જતા હોય છે। પરંતુ એમની પાછળ એમનું જે ગણિત હોય છે એ કોઈની પણ સમજણની બહાર હોય છે। એટલે કહી શકાય કે રાજકીય રીતે મુત્સદ્દીગીરી એમની જે હોય છે એ દર વખતે સમય સમય સાબિત થતી હોય છે। આ વખતે પણ આપણે જોઈએ કે સી આર પાટીલ કે જો ગુજરાતના ચાણક્ય છે અને કહી શકાય કે એમના આવ્યા પછી પ્રચંડ બહુમતીથી આપણે ગુજરાત આગળ વધી ગયું છે, સોરી તો પ્રચંડ બહુમતી એમને ખૂબ બનવાની છે। ત્યારે હવે આવનારા સમયમાં ખરેખર આ હોદ્દો કોને આપશે કે આપી શકાય એ વિશે એક સીધી વાત છે કે બહુ જ અભ્યાસ પૂર્વક જ ભાજપ આગળ વધે, કારણ કે ભારતની ભાજપની થિયરી પણ છે અને આ બાબતે તો કોઈ પાછું આપતા નથી। એમનું બુથ લેવલે માઇક્રો મેનેજમેન્ટ હોય કે પછી સંગઠન માળખે કોઈ પણ વ્યક્તિની જવાબદારી સોંપવાની વાત હોય, પરંતુ તેઓ બધી જ વસ્તુનો એક વ્યવસ્થિત અભ્યાસ ને વિચાર કરી અને ખરેખર કહી શકાય કે સામાન્ય માણસના સમજમાં પણ ના આવે તે અધે તેઓ એક એ પ્રકારના નિર્ણયો લેતા હોય છે। ત્યારે હવે જોવાનું એ રહે છે ગુજરાત માટે ખાસ તો કે સી આર પાટીલની જગ્યાએ કોણ આવશે અથવા કોને સોંપવામાં આવશે, કેમ કે હાલ તો આપણી નજરમાં પણ એવું કોઈ નામ મગજમાં નથી આવી રહ્યું કે ખરેખર આ જવાબદારી કોને સોંપી શકાય। કેમ કે ગુજરાત ભારત માટે આજે પણ ભાજપ માટે પણ એક મહત્વનું રાજ્ય છે, કેમ કે એની વિકાસની જયારે વાતો થાય ત્યારે આજે પણ ગુજરાતને એક રોલ મોડેલ તરીકે પ્રસ્તુત કરવામાં આવે છે અને તેના ઉદાહરણ અપાય છે દેશભરમાં। ત્યારે ગુજરાતની જે હવે લોકસભાની 26 બેઠકો તેઓ જીત્યા હતા ભાજપ, તો આ વખતે પણ આપણે જોઈએ કે 26 બેઠકો એમને ફાળે આપે એ રીતની એમની કવાયત હશે। એટલે હવે જોવાનું એ જ રહે છે અહીંયા ગુજરાત લેવલની જયારે વાત કરવામાં આવે કે સી આર પાટીલની જગ્યા કોને સોંપવામાં આવશે। બરાબર, ચોક્કસ તરુણભાઈ તમારી પાસે આવું, ભાજપ આમ તો 24/7 365 ડેઝ ઇલેક્શન મોડમાં જ હોય છે, મિશન મોડમાં જ હોય છે, કોઈ ને કોઈ મિશન ચાલતું હોય છે। ભાજપે તૈયારીઓ શરૂ કરી દીધી છે કેન્દ્રીય ભાજપમાં હોય કે પછી રાજ્ય સ્તર પર, દરેક રાજ્યમાં તમામે તમામ ભાજપના સંગઠનના તમામે તમામ હોદ્દેદારો નેતાઓને અને કાર્યકરોને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અપીલ કરી દીધી છે કે કેન્દ્ર સરકારની યોજનાઓ તમામે તમામ લોકો સુધી પહોંચવી જોઈએ। છેલ્લે હમણાં મિટિંગ કરી જ્યારે મંત્રી પરિષદની, એમાં પણ મંત્રીઓને કહ્યું કે તમારા વિસ્તારોમાં યોજનાઓ લોકો સુધી પહોંચાડવાની જવાબદારી તમારી છે, દરેકનો રિપોર્ટ કાર્ડ પણ લીધો અને એની સાથે જે બેઠક યોજાઈ એની પાછળનું મુખ્ય કારણ જે મંત્રીમંડળમાં ફેરબદલ કરવાનું છે, કારણ કે 2024ની ચૂંટણી આવી રહી છે, 5 રાજ્યોની વિધાનસભાની ચૂંટણી પણ છે, તો એ સંદર્ભમાં ફેરબદલ થવાના છે, મોટા ઉલટફેર કરવાના છે વડાપ્રધાન નરેન્દ્ર, જે રીનાબેને કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફાઇનલ ઓથોરિટી હોય છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી નક્કી નથી હોતું કે શું કરશે ને શું નહીં, કારણ કે ઘણી દરેક વખતે આશ્ચર્યજનક જ નિર્ણયો હોય છે એમના, તો આ વખતે શું લાગે છે તમને કે કયા પ્રકારના નિર્ણયો લેવાશે, કેન્દ્રમાં મંત્રીમંડળમાં અને સંગઠનોમાં કઈ રીતના ફેરફાર કરવામાં આવશે જેથી ભાજપ 2024ની લોકસભાની ચૂંટણી સરળતાથી જીતી શકે? અભિજીતભાઈ, ભારતીય જનતા પાર્ટીમાં શીર્ષસ્થ નેતૃત્વ જે નિર્ણય લે એ સર્વમાન્ય હોય છે, એના અંદર કોઈ ચૂંકચા કરવાની અથવા કોઈ વાર્તા જગ્યા હોતી નથી અને એના કારણે આટલું સુશાસન ભારતના અંદર આપી શકીએ છીએ ભારતીય જનતા પાર્ટીની સરકાર। નરેન્દ્રભાઈ મોદી અત્યારે વડાપ્રધાન છે, જયારે કેશુભાઈ
મુખ્યમંત્રી હતા ત્યારે પણ એવું જ હતું કે જે ત્યાંથી પ્રદેશમાંથી જે નિર્ણય લેવામાં આવે એને સર્વમાન્ય હોતું હતું. બરાબર. એમને જે રીનાબેને વાત કરી ને કે હજુ બદલવાની વાત છે, કોણ આવશે, તો એ ફૂલ સ્ટોપ વાગી ગયું બેન. જો બદલવાનો હોત ને તો આ ચાર સ્ટેટના સાથે બદલાઈ ગયા. એટલે અત્યારે ગઈકાલે એ મેસેજ આવ્યો કે 2024 નું ઇલેક્શન માન્ય પ્રમુખ શ્રી સી આર પાટીલ શ્રી ની અધ્યક્ષતામાં થવાનું છે. એટલે એમને હવે ફરીથી બદલવાની જે વાત છે અસ્થાને છે. ગઈકાલે ઝી 24 કલાક ઉપર સાંજે હું જોતો હતો સમાચાર, એના અંદર પણ એ આવ્યું હતું. એટલે 2024 ની ઇલેક્શન સીઆર ના અધ્યક્ષતામાં થવાનું છે અને એમની જે બુથ કમિટી, પેજ સમિતિ, આ બધા જે એમના ઇનિશિયેટિવ ના કારણે 156 સીટો આવી હતી એ રીતે હવે 26 માંથી 26 થી વધવાની નથી, પણ 26 માંથી 26 મેગા લીડ થી, એવું કહેવાય કે 5 લાખ ની લીડ થી જીતવા માટેનો ટાર્ગેટ આપણે ભારતીય જનતા પાર્ટીએ રાખ્યો છે. અને ગુજરાતની જનતા નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરવા માટે આપણે એવું માનીએ કે મેક્સિમમ લીડ થી જીતાડશે 26 એ 26 લોકોને. બરાબર, ચોક્કસ. જી પઠાણ સાહેબ, તમારી પાસે આવું, કોંગ્રેસમાં શક્તિસિંહ ગોયલના આવ્યા પછી શક્તિમાં સંચાર થયો છે, જે પ્રકારે સંગઠનમાં ફેરબદલ થવાના છે. જુલાઈના અંત સુધીમાં નવું માળખું તાલુકા સ્તર હોય, જિલ્લા સ્તર હોય કે પછી પ્રદેશ, તમામે તમામ લેવલ ઉપર માળખું નવું થવાનું છે અને નવા પ્રભારીની પણ નિમણૂક થવાની છે. શું ટક્કર આપી શકશે એવા નેતાઓની પસંદગી કરાશે માળખામાં દરેક તાલુકા લેવલે કે જિલ્લા કક્ષાએ કે પ્રદેશ સ્તરે? શું કહેવું તમારું? અમારા નવા પ્રદેશ પ્રમુખ નિમાયા પછી, શક્તિસિંહ ગોયલ આવ્યા પછી તમામ જિલ્લા તાલુકા અને શહેરોની અંદર કાર્યક્રમો જબરજસ્ત ઉત્સાહ છે અને નવી નિમણૂકો જુલાઈ સુધી, જેમ આપે કહ્યું, નવી નિમણૂકો જુલાઈ સુધી થઈ જવાની છે. અને દર વખતે જે બનતું છેલ્લું ગેટ આઉટી જે થતું કે ભાઈ 26 માંથી 26, એ અભિજીત ભાઈ ખૂબ વિશ્વાસ સાથે હું આપને કહું છું કે આ વખતે એવું નહીં બને કે 26 માંથી 26 સીટો ભારતીય જનતા પાર્ટી. બરાબર. જી તરુણભાઈ, તમારી પાસે પાછો આવું, પણ જે પ્રકારે તમે કીધું કે કોઈ જાતનો ફેરબદલ થવાનો નથી, સંગઠનમાં પ્રમુખ તરીકે સી આર પાટીલ જ રહેવાના છે, પરંતુ અહેવાલો એવા આવી રહ્યા છે, એ દિલ્હી હોય કે પછી પ્રદેશ કક્ષાએ, અહેવાલો એવા ચાલી રહ્યા છે કે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની જે ભૂમિકા હતી વિધાનસભામાં 156 બેઠકો, ઐતિહાસિક જીત ભાજપને અપાવી, તો ભાજપ કેન્દ્ર સ્થાને તેમને લઈ જવા માગે છે કેન્દ્રમાં, અને કેન્દ્રમાં તેમની ભૂમિકા એવા રાજ્યમાં આપવા માગે છે કે જ્યાં ભાજપ નબળું હોય એવા રાજ્યમાં એમને જવાબદારી સોંપવામાં આવે જેથી તે મજબૂત થઈ શકે. જેમ આપણે ભૂતકાળમાં જોયું હતું કે 2014-2019 ઉત્તર પ્રદેશમાં ભાજપ ઘણું નબળું હતું, સમાજવાદી પાર્ટી, બહુજન સમાજ પાર્ટી અને કોંગ્રેસનું વર્ચસ્વ હતું, એ તોડવા માટે કરીને એ વખતે સી આર પાટીલને ત્યાં આગળ મૂકવામાં આવ્યા હતા અને ત્યાંની જવાબદારી સોંપાઈ હતી અને એમણે કરી બતાવ્યું, મજબૂત થઈ ગયું ઉત્તર પ્રદેશ. હવે જ્યારે બીજા રાજ્યો ક્યાં જ્યાં મજબૂતાઈ નથી, જ્યાં સરકાર નથી, એવા રાજ્યનો એમને હવાલો સોંપવાની પણ વાતચીત ચાલી રહી છે. શું કહેવું તમારું? અભિજીતભાઈ, એવું પોસિબલ નથી, કારણ કે ગુજરાતના અંદર પણ ઇલેક્શન છે. જો ગુજરાતમાં ઇલેક્શન ના હોય ને તો એવું વિચારી શકાય કે જે તે જગ્યાએ એમને વધારાનો, અને ભારતીય જનતા પાર્ટીની સિસ્ટમ છે કે જે સ્ટેટમાં ઇલેક્શન ના હોય એ રાજ્યના લોકો આવતા હોય છે. દાખલા તરીકે અહીંથી કર્ણાટક પણ ગયા હતા, ઉત્તરાખંડ પણ ગયા હતા, જ્યાં જ્યાં ઇલેક્શન હોય ત્યાં ગુજરાતમાંથી પણ જતા હોય છે. આ વખતે ગુજરાતમાં ઇલેક્શન હશે તો નેબર સ્ટેટમાંથી આવશે. એટલે સી આર પાટીલજીને ક્યાંય બીજે બદલવાનું અથવા એવું કોઈ મને જગ્યા લાગતી નથી, કારણ કે એમને અત્યારે ટાર્ગેટ સેટ કરેલો છે. મેં અગાઉ કહ્યું એમ 5 લાખ થી વધારે વોટ થી 26 માંથી મેક્સ ઓછામાં ઓછી 20 સીટો. પઠાણભાઈ જે વાત કરી કે ભાઈ 26 માંથી 26 નહીં આવે, ખાલી ગુજરાત જ નહીં, ભારતના 10 રાજ્યો એવા છે કે જેના અંદર ક્લીન સ્વીપ થાય છે. એટલે એના જગ્યાએ 10 ના બદલે 15-16 માં ક્લીન સ્વીપ થાય તો નવાઈ નહીં એમાં આવતી. બરાબર. પણ તરુણભાઈ, એનું મુખ્ય કારણ જનરેશનના કામ કહેવાય ને, ક્લીન ઇન્ડિયા,
જનરેશન નું કામ 5 વર્ષમાં દેખાય છે. કોઈ પણ સિટીમાં તમે જાઓ તો રોડ રસ્તા ચોખ્ખા થઈ ગયા. જો માં બાપ કચરો ગાડીમાંથી બહાર ફેંકતા હોય તો છોકરું ના પણ પપ્પા કચરો ગાડીમાં જ રાખો, આપણે ક્યાંક ઉભા રહીશું તો ડસ્ટબિનમાં નાખી દઈશું. આ બધું જે નીચે સુધી પેનિટ્રેટ થયું ને એ ખાલી ને ખાલી નરેન્દ્રભાઈ મોદીની જે કુનેહ ભર્યું જે વહીવટ છે પૂર્વોત્તરના રાજ્યો તમે જુઓ તો આખા વર્લ્ડમાં ત્યાંની ઓર્ગેનિક પ્રોડક્ટ નું માર્કેટ વર્લ્ડમાં એક્સપોર્ટ કરતા થઈ ગયા. પછી આપણો ગુજરાતનો અને ભારતનો જે દરિયા કિનારો, એવું તો હતો નહીં 2014 પછી દરિયા કિનારો નવો આવ્યો, પ્રલય આવ્યો અને દરિયા કિનારો આવી ગયો, વર્ષોથી હતો. પણ વોટર બેઝ જે ટ્રાન્સપોર્ટ સિસ્ટમ નું મેનેજમેન્ટ કર્યું, કે દાખલા તરીકે દિલ્હી થી મદ્રાસ સુધી જો લઈ જવાનું હોય ને ગુડ્સ તો એના જેટલા દિવસ લાગતા હતા, અને જે 1.5 કે 2 રૂપિયા પર કેજી ચાર્જીસ થતો હતો ને એ માત્ર 20-30 પૈસામાં, એટલે કંડલા પોર્ટ સુધી આવે એ ટ્રક અંદર વહાણમાં ચડી જાય અને ચેન્નઈ ઉતાર દેવામાં આવે, એટલે એની સ્પીડ બી વધી ગઈ અને કોસ્ટ બી ઘટી ગઈ. એટલે આ બધું જે વિઝનરી નેતાની ખાસિયત છે એના કારણે આ હું એમ પૂરેપૂરો આશ્વસ્ત છું કે ભાઈ 26 માંથી 26 ખાલી ગુજરાતમાં જ નહીં અને 10 જ રાજ્યોમાં નહીં પણ 10 થી વધારે 15 થી 20 રાજ્યોમાં નો જે રેકોર્ડ હતો ને ખામ થિયરી અપનાવી જે 149 આવી હતી એનો રેકોર્ડ તોડ્યો 156 થી. એ જ રીતે 1984 માં નેશનલ લેવલે માનનીય વડાપ્રધાન શ્રી રાજીવ ગાંધીજી ના સિમ્પથી વેવ ઇન્દિરાજીના અવસાન પછી 404 સીટો મળી હતી ને એનો રેકોર્ડ આ વખતે ભારતીય જનતા પાર્ટી તોડશે. બરાબર, 404 પાર હું એમ કહું છું. બરાબર તરુણભાઈ, તમને જ પાછો સવાલ કરું. એક મિનિટ એમ પઠાણ સાહેબ, એક મિનિટ આવું તમારી પાસે તરુણભાઈને એક સવાલ કરી લઉં. તરુણભાઈ, તમે શરૂઆતમાં કહ્યું કે 26-26 બેઠક જીતી જવાનું છે ભાજપ જીતી જવાનું છે, વન સાઇડેડ ગેમ છે, ચલો માની લીધું. પછી અહીંયા આગળ સી આર પાટીલે જે 2022ની વિધાનસભા ચૂંટણીમાં ઐતિહાસિક જીત મેળવી અને ઐતિહાસિક જીત અપાવી ભાજપને, 156 બેઠકો અપાવી, તો એમની જે નીતિઓ છે, એમની સ્ટ્રેટેજી છે, એનો લાભ નબળા રાજ્યોમાં ભાજપને ફાયદો કરાવવા માટે કરીને ત્યાં શિફ્ટ કરવામાં આવે અથવા એમના ઇન્ચાર્જ બનાવવામાં આવે, એમને પ્રદેશ પ્રમુખ પદેથી હટાવીને ત્યાં આગળ લઈ જવામાં આવે અને ત્યાં મૂકવામાં, કેન્દ્રમાં લઈ જવામાં, કેન્દ્રીય સંગઠનમાં, અને પછી એમને હવાલો સોંપવામાં આવે, તો એ વધારે સારું છે કે પછી માત્ર જે વન સાઇડેડ ગેમ છે અથવા તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ચહેરા ઉપર જ ભાજપ ગુજરાતમાં ચૂંટણી લડાતી હોય છે દર વખતે, તો એ સંદર્ભમાં આ નિર્ણય કેટલો યોગ્ય લાગે છે કે પ્રદેશ પ્રમુખ તરીકે સી આર પાટીલને કન્ટિન્યુ રાખવા? અભિજીત, મેં અગાઉ સ્ટાર્ટ જે કર્યું એમાં કહ્યું હતું કે એ શીર્ષસ્થ નેતૃત્વ ડિસાઈડ કરશે, કદાચ ચાન્સીસ 0.0001% આપણે કહીએ તમે પહોંચો કે આવું ડિસિઝન કદાચ લે તો એમના મગજમાં હશે જ કે અહીંયા કોને બેસાડો, એ બિલકુલ જગ્યા નથી. પણ છતાં પણ કોઈ એવું રાજ્ય હોય કે જ્યાં આગળ કેરળ જેવું રાજ્ય કે જ્યાં આગળ ભારતીય જનતા પાર્ટી ક્યાંક જોલ લે એકાદ સીટ જીતતી હોય છે, એક બે સીટ એવી, એવું રાજ્ય કદાચ આપ કઈ વાંધો નથી. પણ ગુજરાતના અંદર એમને ટાર્ગેટ સેટ કર્યું છે 5 લાખથી વધારે લીડથી 20 સીટો જીતવી, એટલા માટે એમને અહીંથી નહીં હટાવો અને એમની નેતૃત્વમાં જ અહીંયા 2024ની ચૂંટણી થવાની છે. ચોક્કસ. પટેલ સાહેબ, તમારે કઈ કહેવતું? તમે હાથ ઊંચો કરતા હતા, તમારે કઈ કહેવતું આ મામલે? હા, અભિજીતભાઈ, હું એવું કહેવા માંગતો હતો કે તરુણભાઈ તો અમારા મહેસાણાના જ છે, મારા ભાઈ છે. તરુણભાઈ ને હમણાં હાલ તરુણભાઈ એવી વાત કરતા હતા કે ભાઈ સ્વચ્છ ભારત, હું ઇન્ડિયા ન્યૂઝ ના આમંત્રણ આપું છું કે તરુણભાઈ નું જે ગંજ બજાર પાસે જૂનું મકાન હતું ત્યાં કેમેરો એક દિવસ ફેરવે કેટલું સ્વચ્છ થાય એ જોઈ. મુદ્દા નંબર 2, બીજી વાત તરુણભાઈ કરી રેલવે,
તો તરુણભાઈ નવે એક સમય એવો હતો કે અમે ચાલવા રેલવે પ્લેટફોર્મ ઉપર જતા હતા, પ્લેટફોર્મ ટિકિટ લેતા હતા 2 રૂપિયાની, એ પ્લેટફોર્મ ટિકિટ આજે કેટલા રૂપિયાની? તમે એમ કહો છો કે ગુડ્સ ટ્રેન ચાલુ કરી તો કોને કરી? તરુણભાઈ લાલુ પ્રસાદ યાદવે કરી. રેલવે ને ઐતિહાસિક બેનિફિટ જો કોઈએ કરી આપ્યો તો લાલુ પ્રસાદ યાદવે. બીજી વાત તમે એવી કરી સર્વભાઈ, એવી કરી કે ભાઈ 149 સીટની રેકોર્ડ તોડ્યો. હું માનું છું રેકોર્ડ હંમેશા બનતા જ એની માટે હોય છે, તૂટવા માટે. રેકોર્ડ તૂટવા માટે જ બનતા હોય છે. હું 12મું ધોરણ ભણ્યો, મારો છોકરો એન્જિનિયર થયો, તો રેકોર્ડ તૂટવા માટે બનતા હોય છે એમાં કઈ મોટી વાત નથી. રાજવર્ધન ગાંધીજીના મૃત્યુ પછી, શહીદ થયા પછી રાજીવ ગાંધી 416 બેઠકો જીત્યા. હું માનું છું એ વાત, પણ એ 400 સીટનો રેકોર્ડ તોડવો, 416 સીટનો રેકોર્ડ તોડવો નરેન્દ્રભાઈ માટે 404 મારો જ્યાં સુધી અભ્યાસ છે 516 બેઠકો ઉપર ચૂંટણી લડાઈ હતી અને 414 સીટો ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી જીતી હતી. તો એ મુદ્દો નથી, આપણે 400ની જ વાત કરીએ. 400 સીટો જીતવી એ નરેન્દ્રભાઈ માટે મુંગેરીલાલ ના હસીન સપના જોવા જેવું છે. એનું કારણ હું તમને કહું, સચોટ કારણ સાથે વાત કરી. તરુણભાઈ જે વખતે 2014ની ચૂંટણી થઈ, નરેન્દ્રભાઈ પહેલી વખતે વડાપ્રધાન તરીકે પ્રબુદ્ધ થયા, ત્યારના તમે એમના વાયદા જુઓ, મેં જીત જાઉંગા તો પ્રત્યેક નાગરિક કે એકાઉન્ટ મેં 15-15 લાખ રૂપિયા જમા કરવા દઉંગા, મેં જીત જાઉંગા તો યુવાઓ કો હર સાલ 2 કરોડ રોજગાર દઉંગા. એ પછી 2019 આવી, 2019 આવી તો સ્વચ્છ ભારત અભિયાન ના નામે ચૂંટણી લડ્યા, હિન્દુત્વ ના નામે ચૂંટણી લડ્યા, રામ મંદિર ના નામે ચૂંટણી લડ્યા, અને હવે 2024 આવી જ તો એ જ નરેન્દ્રભાઈ પાછા મુસ્લિમો પ્રત્યેનો પ્રેમ બતાડવા માંડ્યા છે. એટલે મુસ્લિમો પ્રત્યેનો પ્રેમ બતાડે છે વડાપ્રધાન છે. ભારતની તમામ નાગરિકોનું ધ્યાન રાખવું, ભારતની તમામ નાગરિકોને સેવા પહોંચાડવી એમનું દાયિત્વ છે, હું એ વસ્તુને માનું છું. બરાબર. પણ આખી ભારતીય જનતા પાર્ટીને એવું લાગી રહ્યું કે અમારી જમીન હવે ખસી રહી છે, ટામેટા 140 રૂપિયા વેચાઈ રહ્યા છે, એ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને લાગી રહ્યું છે. માટે ભારતીય જનતા પાર્ટી આજના સમયમાં એકદમ પેલું કહેવાય ને બોકલાયેલી છે એકદમ. બરાબર, ચોક્કસ. રીનાબેન તમારી પાસે આવું, જે પ્રકારે 5 રાજ્યોની વિધાનસભા ચૂંટણી છે, કેન્દ્રીય મંત્રીમંડળમાં ફેરબદલ થઈ રહ્યા છે, અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સ્ટ્રેટેજી હંમેશા એવી રહેલી છે કે જે રાજ્યોની વિધાનસભા ચૂંટણી આવતી હોય એ રાજ્યના સાંસદો અથવા એ રાજ્યના નેતાને મંત્રીમંડળમાં સમાવવા, જેથી આવનારા સમયમાં જે ચૂંટણીઓ યોજાવાની છે ચૂંટણીમાં એમને મત વિસ્તારમાં અથવા તો એ રાજ્યમાં ફાયદો થઈ શકે. અને આ સ્ટ્રેટેજી ખોટી નથી, દરેક રાજકીય પક્ષ આ સ્ટ્રેટેજી અપનાવતા જ હોય છે. તો જે પ્રકારની વાતચીત ચાલી રહી છે, જે પ્રકારના અહેવાલો આવી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક એવું પણ જોવા મળી રહ્યું છે કે જે પ્રકારની આ વસ્તુ છે ત્યાં ક્યાંક આ બાબતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી માસ્ટર સ્ટ્રોક મારશે અને કેટલાક મંત્રીઓને સંગઠનમાં મૂકશે, અને જે 5 રાજ્યોની વિધાનસભા ચૂંટણી છે એ રાજ્યોમાંથી નેતાઓને મંત્રીમંડળમાં સ્થાન આપશે. શું કહેવું તમારું? એ બહુ સાચી વાત છે તમારી. એ પ્રકારનું થઈ શકે ને, અથવા તો શરૂઆત થઈ જાય. આપણે જો પંજાબની વાત કરીએ તો સુનિલ જાખડ એ હિન્દુત્વનો ચહેરો છે, હિન્દુત્વના ચહેરાને લીધે તેમને લાવવામાં આવ્યો છે. પરંતુ અભિજીતે મારે એડ કર્યું છે કે ખરેખર કુસ્તીબાજોની જે લડાઈ ચાલી લાંબા સમય સુધી, એનાથી એમના પ્રશ્નો યથાવત છે. એમાં એવું કહી શકાય કે જાટ કોમ્યુનિટી કે પંજાબ હરિયાણા ક્યાંક પશ્ચિમ ઉત્તર અને દિલ્હીના પણ કોઈ ભાગોમાં અને રાજસ્થાનના ભાગોમાં પણ જાટ કોમ્યુનિટી છે અસર કરે છે. એટલે આ કોમ્યુનિટી નારાજ છે, કેમ કે એમના પોતાના જે સમુદાયના જે પહેલવાનો જે છે એમને ખરેખર હજી સુધી ક્યાંય ન્યાય નથી મળ્યો, અને સામે છેડે બ્રિજભૂષણ સામે જે થવું જોઈએ એ ન્યાયિક પ્રક્રિયાઓ પણ આજે તમે જોતો વિલંબમાં ક્યાંક ક્યાંક પડેલી છે. એટલે આ મુદ્દો એક તરફ ક્યાંક અસર કરે છે. તો પૂર્વ ઉત્તરની વાત કરવામાં આવે તો મણિપુરની વાત કરવામાં આવે તો મણિપુર આજે પણ સળગે છે ક્યાંક ને ક્યાંક, અને આજે પણ એના પ્રશ્નો યથાવત છે. તો એના માટે મીટિંગ જે કરવામાં આવી હતી એમાં એના મુખ્યમંત્રી જે બિરેનસિંહ છે પોતે જ હાજર નતા રહ્યા. એટલે આ જ પ્રકારે તમે જુઓ તો જ્યાં આંધ્રપ્રદેશની વાત કરવામાં આવે તો આંધ્રપ્રદેશમાં આપણે જો કેન્ટીઅનની જે 35 છે, મારા ખ્યાલથી 35 હશે જે ભૂલ થતી હોય તો, ભૂપેન્દ્રસોરીને પણ તમે જો આગળ કરવામાં આવી છે. પરંતુ KCR સાથે
સોરી મારી કોઈ ભૂલ થતી હોય તો, એટલે ટૂંકમાં કહેવાનો અર્થ એ છે કે જાતિગત માળખાની જો વાત કરવામાં આવે તો મણિપુરનો ઇસ્યુ હોય કે પછી જાટ કોમ્યુનિટીનો ઇસ્યુ હોય કે પછી અન્ય રાજ્યોના જે પણ સળગતા થોડા ઘણા જે ઇસ્યુ હોય, ક્યાંક એ પ્રકારે પણ અસર કરવાના તો છે જ. એટલે ફક્ત ભાજપ માટે આ વખતની જે ચૂંટણી છે એમાં પસમંદા મુસ્લિમોને પણ આગળ કરવાની રીતિ કારણ કે યુપીથી શરૂ કરવામાં આવી છે. યુપી નગરપાલિકાની જે ચૂંટણી હતી એમાં તમે જુઓ તો લગભગ ભાજપે ઘણા બધા મુસ્લિમ ઉમેદવારોને ટિકિટ આપી હતી, તો ત્યાં પણ ભાજપને સારી એવી સીટો મળી હતી. પરંતુ લોકસભાની ચૂંટણીમાં એ સક્સેસ થશે કે કેમ એ પણ એક સવાલ છે. હવે આવનારા સમયમાં એ જોવાનું રહે છે કે સંગઠનના માળખામાં ભાજપ ખરેખર કયા કયા મંત્રીઓને આગળ કરશે અને કયા રાજ્યોમાં શું ફેરફારો આવશે. બરાબર, ચોક્કસ. તરુણભાઈ, દિનાબેન અને પઠાણ સાહેબ, આપ ત્રણેયને એક વિનંતી કરું કે ટેકનિકલ પ્રોબ્લેમ આવ્યો છે એટલે હું થોડી વાર પછી આપ પાછા રિકનેક્ટ થશો આમાં આ ડિબેટમાં, તો આપણે એ ચર્ચાને આગળ વધારીશું. ત્યાં સુધી હું દર્શકોને પણ થોડીક વાત કરી લઉં દર્શકો સાથે પણ. તો દર્શકો, જે રીતે આ દિવસોમાં ભારતીય જનતા પાર્ટી મિશન મોડમાં લોકસભા ચૂંટણીની તૈયારીઓમાં વ્યસ્ત જોવા મળી છે, મંગળવારે ચાર રાજ્યોના પ્રદેશ પ્રમુખો બદલવામાં આવ્યા, ત્યારબાદ મોદી કેબિનેટમાં પણ ફેરબદલની તૈયારીઓ ચાલી રહી છે. મોદી સરકારના કેટલાય મંત્રીઓ મંગળવારે ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડાને મળ્યા હતા અને બુધવારે પણ કેટલાય નેતાઓ કેટલાય મંત્રીઓ મળ્યા છે. અને એવી અટકળો લગાવવામાં આવી રહી છે કે આ બેઠક મોદી સરકારના પરિવર્તનને લઈને છે. જોકે ભાજપના સૂત્રો આ મુદ્દે સંપૂર્ણપણે મૌન સેવી રહ્યા છે, જે આપણે ચર્ચામાં પણ જોયું. જોકે જે રીતે કેન્દ્રીય મંત્રી જી કિશન રેડ્ડીને તેલંગાણાના પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવ્યા, તેનાથી સ્પષ્ટ થાય છે કે વહેલા કે મોડા કેબિનેટમાં ફેરફાર થવાનો છે. અને જે મેં અગાઉ પણ કહ્યું કે શનિવાર અથવા રવિવારે વિસ્તરણ થવાનું છે. જે દિવસે ભાજપ ચાર રાજ્યોના પ્રદેશ પ્રમુખો બદલ્યા તે જ દિવસે ઘણા મંત્રીઓ પણ નડ્ડાને મળ્યા હતા. જોકે પાર્ટીના સૂત્રો આ બેઠકને કેબિનેટમાં ફેરબદલ સાથે જોડી નથી રહ્યા, પરંતુ જે રીતે ભાજપ એનડીએના જૂના સાથી પક્ષો સાથે સંપર્ક કર્યું છે તે જોતાં માનવામાં આવી રહ્યું છે કે આગામી દિવસોમાં મોદી સરકારમાં ફેરબદલ થવાના છે, ચોક્કસ વસ્તુ છે. થોડા દિવસો પહેલાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી મંત્રી પરિષદની બેઠકમાં તેમના સહયોગીઓને જાન્યુઆરી સુધીમાં જાહેર હિત સંબંધિત પ્રોજેક્ટ પૂર્ણ કરવા જણાવ્યું હતું. ભાજપના વડા અને રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા સાથે મુલાકાત કરનારાઓમાં નાણામંત્રી નિર્મલા સીતારમણ, શ્રમ અને પર્યાવરણ મંત્રી ભૂપેન્દ્ર યાદવ, જળશક્તિ મંત્રી ગજેન્દ્ર શેખાવત, પૃથ્વી અને વિજ્ઞાન મંત્રી કિરણ રિજેજુ, કાયદા મંત્રી અર્જુનરામ મેઘવાલ અને રાજ્ય મંત્રી એસપી સિંહ બઘેલનો સમાવેશ થાય છે. મંગળવારે આ લોકો મળ્યા હતા, જ્યારે બુધવારે કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા મળ્યા, પ્રહલાદ પટેલ મળ્યા છે. આ ઉપરાંત સાંજે જ્યોતિરાદિત્ય સિંધિયા પણ મળવાના છે અને તેમને રાજ્યોની જવાબદારી વિશે જાણકારી આપવામાં આવી હતી. નોંધપાત્ર રીતે ભાજપ, ટીડીપી, શિરોમણી અકાલી દળ, લોક જનશક્તિ પાર્ટી એટલે રામવિલાસ પાસવાનનું જે જૂથ છે એ જેવી પાર્ટીઓ સાથે વાતચીત કરી રહી છે. અને માનવામાં આવી રહ્યું છે કે આ તમામ પાર્ટીઓ થોડા દિવસમાં ઔપચારિક રીતે ફરી એક વખત એનડીએમાં સામેલ થઈ શકે છે. આ પછી મોદી કેબિનેટનું વિસ્તરણ થવાનું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ટૂંક સમયમાં એટલે કે શનિવાર અથવા રવિવારે કેબિનેટમાં ફેરબદલની જાહેરાત થઈ શકે છે અને વિસ્તરણ થઈ શકે છે. મોદી કેબિનેટમાં ઘણા સાથી પક્ષોને એડજસ્ટ કરવામાં આવી રહ્યા છે. આગામી વર્ષે લોકસભાની ચૂંટણી યોજાવાની હોવાથી ભાજપ તેમાં કોઈ કસર છોડવા માંગતી નથી. પાર્ટી નવા સહયોગીઓને એનડીએમાં સામેલ કરીને સંવેદનશીલ વિસ્તારોમાં પોતાની પકડ વધુ મજબૂત કરવાની વ્યૂહરચના પર કામ કરી રહ્યું છે. કોંગ્રેસ પણ આ દિશામાં આગળ વધી રહ્યું છે. પ્રદેશ, ગુજરાત પ્રદેશની વાત કરીએ કે બીજા કોઈપણ રાજ્યની વાત કરીએ તો કોંગ્રેસ પણ એ દિશામાં આગળ વધ્યું છે. અને જે પ્રકારે વિપક્ષોની એકતાની વાત છે તો વિપક્ષોની એકતાની માટે બેઠક જે 17મી અને 18મી જુલાઈએ મળવાની છે અથવા તો આવનારા સમયમાં મળવાની છે, તેમાં આખરી ઉપપાસે કે વિપક્ષોનો સમૂહ એક થશે કે નહીં થાય. પરંતુ એક વસ્તુ ચોક્કસ છે કે વિપક્ષોની એકતાની સામે ભાજપ એનડીએના પોતાના જે જૂના સાથીઓ છે એમને પણ સામેલ કરી અને અત્યારે જે એનડીએમાં જેટલા ઘટક પક્ષો છે એ તમામ સાથે મળીને ચૂંટણી લડવાના છે અને 2024ની ચૂંટણી રસપ્રદ બનવાની છે. કોંગ્રેસની તૈયારીઓ ચાલી રહી છે, કોંગ્રેસના નેતાઓ પણ બેઠકો પર દોર ચલાવી રહ્યો છે. અને ખાસ વસ્તુ એ છે કે દર્શક, તો આપણે જણાવી દઉં કે આગામી 7મી જુલાઈએ ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા બેઠકોનો દોર શરૂ કરી રહ્યા છે. 3 દિવસ સરંગ બેઠકોનો દોર ચાલવાનો છે. પશ્ચિમ ભારત હોય, પૂર્વ ભારત હોય, ઉત્તર ભારત હોય, દક્ષિણ ભારત હોય, તમામે તમામ ઝોનની બેઠક યોજાવાની છે અને તેમાં આખરી નિર્ણય લેવાનો છે.
અને આ બેઠક માટે 7મી જુલાઈએ જે બેઠક યોજાવાની છે પશ્ચિમ ભાગની, તો એમાં આપણા ગુજરાતના મુખ્યમંત્રી સીઆર ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ પ્રમુખ ભાજપના સીઆર પાટીલ પણ આ બેઠક માટે અહીંયા દિલ્હી પહોંચવાના છે. ત્યારે ક્યાંક ને ક્યાંક આ ફેરબદલ જે થવાનો છે સંગઠનમાં અને કેન્દ્રીય મંત્રીમંડળમાં, એને ક્યાંક ને ક્યાંક હવા વધારે આપી રહ્યું છે. તો જે રીતે બેઠકોનો દોર ચાલી રહ્યો છે ભાજપ અને કોંગ્રેસમાં અને સાથે સાથે વિપક્ષોની એકતાને, તો ક્યાંક ને ક્યાંક આ વખતની જે ચૂંટણી છે તે વધુ રસપ્રદ અને વધુ ટક્કરવાળી થવાની છે. બંને પક્ષો, ભાજપ બે મુખ્ય રાજકીય પક્ષો જે છે, રાષ્ટ્રીય પક્ષો છે, એ બંને પક્ષો દાવા કરી રહ્યા છે કે અમે સત્તા પર આવીશું, અમે સત્તા પર આવીશું, પરંતુ પ્રજા નક્કી કરશે કે સત્તા પર કોણ આવશે. કોંગ્રેસ એવા આરોપો કરી રહ્યું છે, વિપક્ષો એવા આરોપો કરી રહ્યું છે કે મોંઘવારીએ માજા મૂકી દીધી છે. જે પ્રકારે શાકભાજીના ભાવ આસમાને પહોંચી ગયા છે, ત્યારે ચોક્કસ ક્યાંક ને ક્યાંક આ મુદ્દો પણ આવનારી 2024ની લોકસભા ચૂંટણીમાં ગાજતો રહેશે. અને આ જ મામલે આપણે ચર્ચા નિર્ણયમાં આપણે આગળ ચર્ચાને આરંભીએ અને આપણી સાથે જે ત્રણ પેનાલિસ્ટ જોડાયા છે તેમની સાથે ચર્ચા કરી. તરુણભાઈ તમારી પાસે આવું, તો જે શક્તિશાળી માણસ છે પણ તરુણભાઈ તમારી પાસે આવું તરુણભાઈ મારો અવાજ આવે છે? તો જે પ્રકારે કેબિનેટમાં ફેરબદલ થવાના છે, 7મી જુલાઈએ બેઠક થવાની છે, 8મી જુલાઈએ બેઠક થવાની છે, અને જે પ્રકારે સંગઠન અને કેન્દ્રીય મંત્રીમંડળમાં ફેરફાર કરવાનો છે ભાજપ અને વ્યૂહરચના ઘડી કાઢી છે, જે પ્રકારે 2024ની લોકસભા ચૂંટણી આવે છે, લોકસભા ચૂંટણી પહેલાં છેલ્લી વખત કેન્દ્રીય મંત્રીમંડળમાં વિતરણ થવાનું છે, અને એમાં શિરોમણી અકાલી દળ જે પહેલા ભાજપ એનડીએ સાથે જોડાયેલું એ પાછું આવવાનું છે, સાથે ચર્ચા કરી છે.
રિવોલ્યુશન ટ્રાન્સપોર્ટેશન માં રિવોલ્યુશન જે લાયા છે, અને હું તો કહીશ કે ખાલી ક્લીન ઇન્ડિયા નહીં, એમએસએમઈ જે ઇન્ડસ્ટ્રીના લેવલે આપણે જોઈએ રિવોલ્યુશન, બીજું આપણે જોઈએ ડિજિટલ ઇન્ડિયા, જે આપણા વડાપ્રધાન હતા રાજીવ ગાંધી એ પોતે કહેતા હતા કે 1 રૂપિયો મોકલું છું 85 પૈસા ખવાઈ જાય, 15 પૈસા પહોંચે છે, કે ડીબીટી ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર ઇમ્પ્લિમેન્ટેશન થી 1 રૂપિયો નીકળે, 1 રૂપિયો પૂરેપૂરો લાભાર્થીના ખાતામાં જાય છે. આ બધી ટ્રાન્સપરન્ટ કામ ભારતીય જનતા પાર્ટીની સરકાર જે કરી રહી છે ને, એના કારણે હું તો આશ્વસ્ત છું કે ભારતીય જનતા પાર્ટી પૂરેપૂરી સીટો જીતશે. બરાબર, ચોક્કસ. અને ઘણું બધું ઉજ્જવલા યોજના, ઉજ્જવલા યોજનાના માધ્યમથી તમે જો કરોડો લોકોના ઘરે ગેસનો ચૂલો ધુમાડા રહી, સ્કિલ ઇન્ડિયા, સ્કિલ ઇન્ડિયાના અંદર, હા, સ્વચ્છ ભારત, આપણે જે મને કીધું ને મારા ઘર બાજુ જવાનું 100% જઈએ, અત્યારે તમે ખાસા ટાઈમથી ગયા નથી લાગતા, હું હમણાં પરમ દિવસે 3 તારીખે જોતો અને આખો રોડ, જે એવું કહી શકાય અડધો રોડ ઝૂંપડાઓથી ભરેલો હતો, આખો ઝૂંપડા બધા નીકળી ગયા, રોડ ફોર ટ્રેક રોડ થઈ ગયો, વચ્ચે આપણે ડિવાઈડર લાગી અને લાઇટો બી લાગી ગઈ છે, એટલે રોડ ની કાયાકલ્પ થઈ ગઈ. તમે જે કહેતો હતો ને કે ખાલી નીકળી એકદમ રોડ ક્લીન છે, આપણે 100% જઈશું, હું આવીશ તો તમને ફોન કરીશ. પણ તરુણભાઈ તમે કહો છો કે રસ્તા તમે જે કહ્યું ને કે રાજીવ ગાંધી કહેતા હતા કે 1 રૂપિયા વેચતા હું તો કિસ્સે કિસ્સે 15 પૈસા પહોંચતા, તમે જે વાત કરી ને હું માનું છું, અને એ તો વડાપ્રધાન 22 હતો, 56 ની છાતી વાળો અમારો રાજીવ ગાંધી હતો, કે એનામાં એટલી હિંમત હતી કે પોતાની સરકાર હતી છતાં બી કરપ્શન ઉજાગર કરતા હતા. લાંગર વિજય રૂપાણી વાળું નરેન્દ્રભાઈ બોલ્યું છે કે આ કરપ્શન થયું નહીં, બોલી શકાય. બરાબર, પણ તરુણભાઈ તમે કોઈને ના છોડવામાં આવે, ઇન્વેસ્ટિગેશન ચાલુ છે મિત્ર, ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, એમાં કોઈ છૂટશે નહીં. આટલું કરી બચી જવા, ચોક્કસ જે વિરોધ કરે એના ત્યાં સવારે ઈડી હોય, સીબીઆઈ હોય. તરુણભાઈ તમે એમ કહો છો કે રસ્તા બહુ સરસ થઈ ગયા છે ગુજરાતમાં આપણા, પણ હમણાં જે વરસાદની સિઝન ચાલી રહી છે, અહેવાલો પણ આવી રહ્યા છે મીડિયામાં કે ઘણા એવા રસ્તાઓ છે કે જ્યાં ગંદકી છે અથવા તો ખાડા ટેકરા થઈ ગયા હોય, તૂટી ગયા હોય રસ્તા, ભૂવા પડ્યા હોય. આપણું સ્માર્ટ સિટી અમદાવાદ, એ સ્માર્ટ સિટીની જગ્યાએ ભૂવા સિટી અમદાવાદ બની ગયું છે, ભૂવા પણ પડવા માંડ્યા છે, ઠેર ઠેર ભૂવા પડી રહ્યા છે. સુરતમાં ડાયમંડ સિટી છે, સુરતમાં પણ ઘણા ઠેકાણે એવા રસ્તાઓ બની ગયા છે. અહેવાલો એવા પણ છે કે રાજકોટમાં જે પેલો આપણે કોઠારિયા રોડ છે, એ રસ્તા પર તો કાદવ કિચડ જ છે, રસ્તા બન્યા જ નથી. બન્યા છે તો સાવ ખરાબ હાલતમાં બનાવ્યા છે. જે કોઈ રોડ કોન્ટ્રાક્ટરને સોંપવામાં આવ્યું હતું મહાનગરપાલિકા દ્વારા, એ રોડ કોન્ટ્રાક્ટરે વેઠ ઉતારી છે અને ખોટે ખોટા પૈસા કમાઈ લીધા છે. તેમ છતાંય મહાનગરપાલિકાના સત્તાધીશો દ્વારા આવા રોડ કોન્ટ્રાક્ટરને રાજ્ય સરકારે અનેક વખત કહ્યું છે કે રસ્તા ખરાબ થશે તો તેની જવાબદારી રિપેર કરવાની અને તેને બ્લેકલિસ્ટ મૂકવાની જવાબદારી જે તે તંત્રની રહેશે. તેમ છતાં બ્લેકલિસ્ટ મૂકતા નથી અને દર વખતે નવા નવા રોડ બનાવવાના કોન્ટ્રાક્ટ પણ એ લોકોને જ આપવામાં આવે છે. શું કહેવું તમારું એ બાબતે? અભિજીતભાઈ, એવું ના હોય ને, આના અંદર 5 વર્ષનો અથવા 3 વર્ષનો એમને જે કઈ રોડ હોય ને એની જવાબદારી એને આપવી, એટલે તૂટે ફૂટે તો ફરીથી એને રિપેરિંગ કરવાના પૈસા આપવામાં ના આવતા હોય. હમણાં હમણાં જે
ઘણા બધા આપે કહ્યું એ પ્રમાણે રોડ બ્રિજ એની જે તકલીફો આવી ને એના કારણે નવું ડિસિઝન લેવામાં આવ્યું છે કે હવેથી પૈસા કોન્ટ્રાક્ટરને ચૂકવ્યા પહેલા એક થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરાવવામાં આવશે અને એના પછી જ એને પૈસા ચૂકવવામાં આવશે. ચોક્કસ. એટલે ભારતીય જનતા પાર્ટીની સરકાર ક્યારે પણ કોઈ કોઈ પણ ખોટું કાર્ય ચલાવી લેતી નથી અને એના કારણે જે આપે વાત કરી ને એ પ્રમાણે દરેકે દરેક ના ડિટેલમાં અત્યારે તો આરટીઆઈ નો જમાનો છે. આરટીઆઈ ના અંદર આપણે જ્યાં રોડ દાખલા તરીકે અમુક બે ત્રણ રોડ નું આપણે નામ દીધું ને ત્યાં પૂછવું જોઈએ કે રોડ તૂટ્યા પછી એનું સમારકામ ના કોઈ પૈસા આપવામાં આવ્યા તો એ સમારકામ ના પૈસા જે તે કોન્ટ્રાક્ટર એના ખર્ચે જ કરે. એના કારણે હવે ઘણા રોડો એ લોકો પણ સારા જ બનાવવા માંડ્યા છે. અને બીજું વિષય આ વખતે જે ગ્લોબલ વોર્મિંગ ના કારણે વધારે તકલીફ જે પડી ને એનું કારણ ગ્લોબલ વોર્મિંગ ના કારણે ચોમાસું વહેલું આવી ગયું. એપ્રિલ થી વરસાદ ચાલુ થઈ ગયું હતું ગુજરાતમાં અને ડામર અને પાણી ને આપણે ગુજરાતીમાં કહીએ તો બાપ મારા વેર હોય છે. એના કારણે પરિસ્થિતિ થોડી ગંભીર થઈ પણ તમે કોન્ટ્રાક્ટરોને નુકસાન થયું છે અને એ ગુજરાત સરકારના પૈસા ગુજરાત સરકારના પૈસા એટલે આપણા ટેક્સ પેયર ના પૈસા એ ફેરફારશે નહીં એ ચિંતા કરવાની જરૂર નથી એવું બરાબર ઇન્ડિયા ન્યૂઝના માધ્યમથી લોકોને આશ્વસ્ત કરું. પણ બારોટ સાહેબ તમે કહો છો કે કોન્ટ્રાક્ટરને પૈસા ચૂકવવામાં આવતા નથી પરંતુ રાજ્ય સરકાર દ્વારા વરસાદની સિઝન પછી રોડ રીસર્ફેસિંગ કરવા માટે ગ્રાન્ટ ચૂકવવામાં આવે છે નગરપાલિકાને મહાનગરપાલિકાને એ શાને માટે ચૂકવવામાં આવે છે એ આખો વિષય જુદો છે. આરએન્ડબી રોડ એન્ડ ટ્રાન્સપોર્ટ બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટ અને જે તે નગરપાલિકા વિસ્તારમાં નગરપાલિકા એટલે સરકારે બનાવેલા રોડ હોય તો એ તો કરવા જ પડે ને એમને રિપેર. સરકારે કોઈ બી આરએનડીએ પોતે પોતાના વિભાગ થ્રુ કામ કરાયું હોય તો એના અંદર એ ના કરાવવું પડે. અને અત્યારે તો ટેકનોલોજી તમે જુઓ આજે મેં અગાઉ કહ્યું એમ રોડ ડામરના રોડના કારણે અત્યારે પ્લાસ્ટિક ના ઉપર પ્લાસ્ટિક લેયર લગાવવા માંડ્યા છે એનાથી પાણીનું જે નુકસાન થાય ને એ ના થાય. અને મેક્સિમમ આપણે જોઈએ તો જે ઓવરલોડ વિહિકલ ચાલે છે ને એના કારણે દબાઈ જાય છે રોડ અને દબાવવાના કારણે ત્યાં પાણી ભરાય અને પાણી ભરાવાના કારણે આ તૂટફૂટ થતી હોય છે. પણ આ બધાનું સોલ્યુશન જે સરકારના આપણે જે ટ્રાન્સપોર્ટ આરટીઓ ડિપાર્ટમેન્ટ કહેવાય ને એને ફ્લાઇંગ સ્કોડ બનાવે છે. ઓવરવેટ વિહિકલોને પણ ટ્રેપિંગ કરવામાં આવે છે અને લોકો હવે જે જેની કેપેસિટી મતલબ 10-12 ટનની કેપેસિટી હોય એનાથી વધારે ના ચલાવો અને રોડો લાંબા ચાલે એના માટેનો પણ પ્રયત્નશીલ છે બધા ડિપાર્ટમેન્ટ. ચોક્કસ. પટેલ સાહેબ તમારી પાસે આવું કોંગ્રેસ ની વાત કરું તો કોંગ્રેસમાં કેન્દ્રીય સ્તરે પણ ક્યાંક ને ક્યાંક અંદર આંતરિક ડખા છે. જે તે રાજ્યોમાં પણ આંતરિક ડખા છે ગુજરાતમાં પણ જેટલા નેતા એટલા જૂથ છે. આ બધા સંજોગોમાં 2024 ચૂંટણીમાં કોંગ્રેસ એક જૂથ થઈને ચૂંટણી કેવી રીતે લડી શકશે? અભિજીતભાઈ જુઓ જયારે બી ચૂંટણીઓ આવે ત્યારે આંતરિક વિવાદ ની વાત આવે તો વારંવાર દરેક ચેનલ ઉપર જે ચેનલ ઉપર હું જઉં છું ત્યાં બધે જ એક વાત કહું કે અમારા ત્યાં લોકશાહી હવે લોકશાહીમાં માનવા વાળા વ્યક્તિઓ છે. નાના નાના કાર્યક્રમ ને અધિકાર છે કે એના જિલ્લા પ્રમુખ નો પ્રશ્ન કરી શકે. એનો જિલ્લા પ્રમુખ માનો કે કોઈ ખોટી નીતિથી કામ કરતો હોય તો એનો વિરોધ કરી શકે છે. નાના નાના કાર્યકરને એ અધિકાર છે કે આજે જઈને શક્તિસિંહભાઈ મળી શકે છે શક્તિસિંહભાઈ ને પોતાની વેદના કહી શકે છે. જૂથવાદ નો ચૂંટણીઓ આવે ત્યારે તમે જોશો તો બધા અમે એક સાથે છીએ. કોંગ્રેસ પરિવારના તમામ સભ્યો એક સાથે મળી અને મેદાનમાં ચૂંટણી વખતે લડતા હોય. બીજી વાત અભિજીતભાઈ હમણાં બ્રિજ ની વાત છે. મારા ભાઈએ એમ કહ્યું બ્રિજ તૂટી જાય એનો કોઈ ખર્ચ અમે ચૂકવતા નથી. તરુણભાઈ ખર્ચ ચૂકવવો ન ચૂકવવો એ પ્રશ્ન નથી. મોરબી નો બ્રિજ તૂટ્યો 150 માણસો મરી એમનું શું? તમે એના પૈસા ચૂક્યા કે ના ચૂક્યા એનાથી કોઈ મતલબ નથી. પણ 150 લોકો જેનો જીવ ગુમાયો એનો જેના બાળકો યતીમ થઈ ગયા જેનો પરિવાર અનાથ થઈ ગયો એનો કોણ જવાબદાર? બીજી વાત એવી કે ડામર અને પાણી એનાથી જેલમાં એને પૂરી દેવાથી 150 પરિવારનું ઘર જેવું હતું એવું થઈ શકત ખરું? હું એમ કહેવા માંગુ છું કે જયારે તમે યોજના બહાર પાડો છો તો એ યોજના તમે કોંગ્રેસના શાસનમાં આ ગુજરાતમાં એક પણ બ્રિજ પડેલો દાખલો
બીજી વાત એવી છે કે આ ચોમાસાની અંદર હમણે તમે જો ઇન્ડિયા ન્યૂઝ ઉપર અભિજીતભાઈ જ બતાવશે કે ફુવારા કારણે બાઇક લઈને જતા હતા પડી ગયા બ્રેઇન એમ્બ્રેસિવ એક્સપાયર થઈ ગયા બરાબર તો એવું ના બને એની કાળજી રાખવી જોઈએ એનો પૈસા નથી આપતા એ વિષય નથી વિષય એ છે કે ગુજરાતનો નાગરિક હેરાનની સાથે સાથે એની હત્યા થઈ રહી છે ચોક્કસ રીનાબેન છેલ્લો સવાલ તમને કરું સમયનો અભાવ છે આપણી પાસે ભાજપ એનડીએ એના જૂના સાથી પક્ષોને એનડીએમાં સામેલ કરવાની તજવીજ હાથ ધરી દીધી ચર્ચા ચાલી રહી છે અને ફાઇનલ જ છે લગભગ કે ટીડીપી ને શિરોમણી અકાલી દળ અને રામવિલાસ પાસવાન વાળું એલજેપી એટલે કે રામવિલાસ પાસવાનનો દીકરો ચિરાગ પાસવાન એ ગમે તે ઘડીએ એનડીએમાં સામેલ થઈ જશે પાછા જે રીતની વિપક્ષોની એકતાની વાત છે શું એનસીપીના ભંગાણ બાદ વિપક્ષોની એકતા શક્ય બનશે ખરી કારણ કે આજે જે પ્રકારનું મહાભારત થયું મહારાષ્ટ્રમાં બંને કાકા ભત્રીજાએ ચાચા ભત્રીજાએ જે પ્રકારે શક્તિ પ્રદર્શન કર્યું ક્યાંક ચાચાએ બહુ મોટો માર ખાધો છે કારણ કે એમની પાસે ધારાસભ્યો બહુ ગણ્યા ગાંઠ્યા જતા જ્યારે અજીત પવાર ભત્રીજા અજીત પવારના જૂથમાં 32થી વધારે ધારાસભ્યો જોવા મળ્યા હતા હાજર બેઠકમાં તો આ જે શંભુ મેળો થતો સંઘ ભેગો થવાનો છે એ સંઘ ભેગો થઈને આગળ વધી શકશે કે પછી 2019ની માફક ઠેના ઠેર ઊભા રહીને તમાશો જોઈને ઘેર જતા રહેશે શું કેવું છે અભિજીતભાઈ એક્ચ્યુઅલમાં આપણે જોઈએ તો એવા પણ સમાચાર પ્રાપ્ત થયા હતા કે બિહારમાં પણ મહારાષ્ટ્ર વાળી થવાની શક્યતાઓ દર્શાવી રહી છે અને અત્યાર સુધી નીતિશ કુમાર જે છે કે કહેવાતું હતું કે 2-3 વર્ષમાં લગભગ એમના કોઈ સભ્યોને કે કાર્યકરોને મળતા નહોતા એમને મળવાનું શરૂ કર્યું છે આ ડરના કારણે એટલે એક તરફ એવું પણ કહી શકાય કે જે ખરેખર નિગ્લેન્જન્સી હતી કે થોડા જાગૃત થાય પરંતુ મુદ્દો આ નથી અસલમાં ખરેખર એવું છે કે જો મમતાજીની બંગાળની વાત કરવામાં આવે તો અધિરંજન ચૌધરી એમના વિરુદ્ધમાં પહેલી દીધી તો આપ અને કોંગ્રેસને પણ બનતું નથી તો અખિલેશ યાદવ જે છે એ પોતે પણ અત્યારથી હિન્દુત્વ કાળ ખેલી અને પોતાના મતનો કરવા કોઈની કોઈ રીતના પેતરા કરે છે એટલે સપાની વાત આવે તો એને પણ તમે જુઓ તો યુનિફોર્મ સિવિલ કોડ મામલે એક બાજુ સોરી માયાવતીની વાત કરું છું તો એને પણ યુનિફોર્મ સિવિલ કોડ મામલે પોતે કહ્યું છે કે અમે લગભગ સહકાર આપીશું તો સંમતિ આપીશું 2-3 વર્ષની નીતિ અપનાવી છે એટલે કહી શકાય કે અત્યારે તમે જુઓ તો જેટલા પણ 15 પક્ષો હતા એમાંથી લગભગ એનસીપી જે છે એને તો આપણે જોઈ જ રહ્યા છીએ કે ભાજપ સાથે થઈ ગયું છે કેમ કે અજીત પવારના સાથે લગભગ 40 જેટલા સભ્યો છે એવું કહેવાય છે અને હમણાં જ આજકાલમાં લગભગ 3 દિવસમાં જ લાગે છે શક્તિ પ્રદર્શન છે બરાબર પછી ચોખ્ખો ખ્યાલ આવશે કે કોણ કોની સાથે છે તો બીજી તરફ બંગાળમાં પણ કહી શકાય કે ભંગાણ છે કોંગ્રેસ અને મમતા દીદી વચ્ચે તો અહીંયા દિલ્હીમાં પણ તમે આપણે કહી શકીએ કે અરવિંદ કેજરીવાલ અને આપ વચ્ચે પણ કંઈક ને કાંક કહી શકાય કે ઉઝાકુસી ચાલી રહી છે એટલે હજી તો જ્યાં શરૂઆત પણ થઈ નથી ત્યાં કહી શકાય કે બંગાળની શરૂઆત થઈ ચૂકી છે તો બિહારમાં પણ જો મહારાષ્ટ્ર વાળી થાય તો આપણે સમજી શકીએ છીએ કે નીતિશ કુમાર પર સીધું જ એક કહી શકાય કે દબાણ સર્જાઈ શકે છે અને બીજું તેજસ્વી યાદવની વાત કરવામાં આવે તેની સામે પણ જમીન જે લેન્ડ સામે જે લીધા છે રૂપિયા એના મામલે તપાસ શરૂ થઈ ચૂકી છે ચોક્કસ ચોક્કસ તરુણભાઈ રીનાબેન પઠાણ સાહેબ આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે ચર્ચા નિર્ણયમાં જોડાયા ચર્ચા કરી બદલ તો દસ મિત્રો જે રીતે 2024ની ચૂંટણી માટે ભાજપ એક્શન મોડમાં આવી ગયું છે આમ તો ઇલેક્શન મોડમાં જોઈએ છે અને એક્શન મોડમાં જોઈએ છે પરંતુ જે પ્રકારની તૈયારીઓ ચાલી રહી છે ક્યાંક ને ક્યાંક કેન્દ્રીય સંગઠનમાં અને પ્રદેશોના સંગઠનમાં પણ મોટા પાયે ફેરબદલ થવાના છે અને કેન્દ્રીય મંત્રીમંડળ એટલે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કેબિનેટમાં પણ મોટે પાયે ફેરફાર થવાની શક્યતાઓ દેખાઈ રહી છે ગુજરાતના પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ રહેશે કે એમના સ્થાને બીજા કોઈ આવશે એ અત્યારે જો ને તોની વાત ચાલી રહી છે પરંતુ આવનારા સમયમાં એટલે કે આવનારા થોડા દિવસોમાં જ આ બાબતે ખુલાસો થશે અને એમાં ખબર પડી જશે કે સીઆર પાટીલ ગુજરાતમાં જ રહેશે કે ગુજરાતથી એમને દિલ્હી બોલાવીને દિલ્હીમાં ક્યાંક એમને કેન્દ્રીય મંત્રીમંડળ અથવા તો કેન્દ્રીય સંગઠનમાં ક્યાંક સ્થાન આપવામાં આવશે દર્શકો તો ચર્ચાને અત્યારે બસ આટલું જ વધુ સમાચાર અપડેટ્સ માટે જોતા રહો ગુજરાત ગુજરાતી ધરખંડ નમસ્કાર